પોક્સો એક્ટ અને ચાઇલ્ડ લોફી સાયકોલોજીના વિષય પર ન્યાયમૂર્તિની ઉપસ્થિતિમાં સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ દિવાળીપુરા કોર્ટ વિસ્તારમાં એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. પોક્સો એક્ટ અંગે ગુજરાત હાઈકોર્ટમાં ન્યાયમૂર્તિ એન આર મહેતા સાહેબની ઉપસ્થિતિમાં જિલ્લા કોર્ટ રૂમ નંબર B23 ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં વાલીઓ, શિક્ષકો, સી ટીમના મહિલા પોલીસકર્મીઓ તથા વિવિધ એનજીઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચીફ અને ચીફ જસ્ટિસ ઓનરેબલ જસ્ટિસ અરવિંદ કુમાર સાહેબ અને એક્ઝિક્યુટિવ ચેરમેન સુશ્રી જસ્ટિસ સોનિયાબેન ગોકાણી સાહેબના માર્ગદર્શન નીચે 26 સપ્ટેમ્બરથી લઈ અને 20 ઓક્ટોબર સુધી અમે કેમ્પેઇન એક ચલાવ્યું છે પોક્સો અંતર્ગત, કે જેમાં તમામે તમામ સરકારી શાળાઓ અને ગ્રાન્ટેનેટ શાળાઓની અંદર જઈ અને બાળકોને પોક્સોનો કાયદો શું છે તે બાબતે અવેર કર્યા છે. આજ રોજ એ જ કેમ્પેઇન અંતર્ગત ઓનરેબલ જસ્ટિસ નિરલ મહેતા સાહેબ વડોદરા ખાતે ઉપસ્થિત રહેલ હતા અને એક વર્કશોપ કે જેનું ટાઇટલ પોક્સો એક્ટ અને ચાઇલ્ડ સાયકોલોજી, એટલે કે જે બાળકો છે એમને સ્પર્શો જે પોક્સો એક્ટ છે એની જાણકારી પ્રિન્સિપલ્સ, ટીચર્સ અને પેરેન્ટ્સને મળે તથા ચાઇલ્ડ સાયકોલોજી વિશે એનજીઓસ અને સી ટીમના સભ્યો જાણે કે જેમને બાળકો સાથે કામ કરવાનું છે. અને આ બે સબ્જેક્ટને લઈ અને આજનો વર્કશોપ નામદાર જસ્ટિસ નિરલ મહેતા સાહેબની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેની અંદર ચેરમેન જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના મેંગદે સાહેબ અને પોક્સો સ્પેશિયલ જજ બીજી દવે સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને બહુ બહોળી સંખ્યાની અંદર પ્રિન્સિપાલ અલગ અલગ શાળાઓના, સી ટીમના સભ્યો, એનજીઓસના સભ્યો અને સરકારી સંસ્થાઓ કે જે બાળકો સાથે કામ કરે છે તેના સભ્યો આજરોજ ઉપસ્થિત રહેલા હતા. રિસોર્સ પર્સન તરીકે પ્રિયાબેન અને દેવલ જોશી સાયકોલોજી ઉપર એમણે આજે વક્તવ્ય આપ્યું હતું. હું વિશાલ ગઢવી, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળનો સેક્રેટરી છું.